नमस्ते विद्यार्थी मित्रों, जय श्री कृष्ण। ज्ञान विहार स्कूल ना ऑनलाइन शिक्षण में आप सबनु हार्दिक स्वागत छे। धोरण चार विषय अंग्रेजी। तो चलो विद्यार्थी मित्रों, आपणे अंग्रेजी विषय नी अंदर पाठ पांच छे ई आगला सेक्शन नी अंदर पूरो थई गयो छे। तो आपणे हवे नवा पाठ नी शुरुआत करशुं। नवो पाठ एटले के यूनिट सिक्स एटले के पाठ छ, जेनुं नाम छे कुकू इज कॉलिंग। कुकू इज कॉलिंग। कुकू छे एटले के कोयल, इज एटले के छे, अने कॉलिंग एटले के फोन मां वात करवी। आपणे कोईने फोन करता होय तो आपणे शुं कहीए, तो के कॉल कहीए। तो एनी अंदर अलग अलग एक्टिविटी छे ई आपणे शीखवानी छे। जेम पाठ पांचनी अंदर आपणे अलग अलग एक्टिविटी छे ई जोईतुं ने, के अलग अलग कूकू वाली स्टोरी जोईती, वेलकम वाली राइम्स जोईती, एक्शन वर्ड जोया था, पछी तो के कई कलर नी वस्तु छे, तो ई आपणे कलर वाली एक्टिविटी जोईती, रंग वाली, अलग अलग शेप वाली, रेडी। तो आवी रीतना जेम पाठ पांच नी अंदर अलग अलग एक्टिविटी हती, एवी रीतना आपणे पाठ छ नी अंदर पण अलग अलग एक्टिविटी शीखवानी छे। तो चलो आज आपणे एक्टिविटी पहेली छे ए शीखीए। પાઠનું નામ છે કુકુ ઇઝ કોલિંગ। કુકુ છે ઇઝ કોલિંગ એટલે કે ફોન કરે છે। આમાં એવી કુકુવાળી સ્ટોરી પણ આવે છે કે જેમાં ફોન કરે છે, રેડી। એના ઉપરથી આપણે પાઠનું નામ આપ્યું છે। આપણે આગલા પાંચમા પાઠની અંદર જોયું હતું કે કુકુ છે ઈ એની એક વાર્તા આપણે આપી હતી, કુકુવાળી વાર્તા આપી હતી ને, કે કુકુ કઈ ક્રિયા કરે છે। તેમાં આપણે જોયું હતું કે કુકુ ડાન્સિંગ, સિંગિંગ, ફ્લાઇંગ ટુ સ્કૂલ એવી અલગ અલગ ક્રિયાઓ કરતી હતી। તો અહીંયા આપણે એવા કુકુના મિત્ર આપ્યા છે। શું કીધું છે? તો કે જો શિક્ષકની મદદથી કુકુના દોસ્તોને ઓળખો। જે કુકુ આપણે આગલા પાઠની અંદર જોઈ હતી ને, કુકુ હતી ઈ ગીત ગાતી હતી, ઉડીને સ્કૂલે જાતી હતી, ઈ કુકુના આ બધા મિત્ર છે। આપણે જોયું હતું પાઠ પાંચની અંદર કુકુવાળી સ્ટોરી, તો આ બધા એના મિત્ર છે। એના મિત્રોના નામ અને ઈ શું કામ કરી રહ્યા છે, કઈ એક્શન કરી રહ્યા છે એ અહીંયા આપ્યું છે, આપણે ઓળખીએ, રેડી। એના નામ કોણ શું કામ કરે છે અને કોણ કુકુના મિત્ર છે, ચાલો જોઈએ બધાય પેજ નંબર 58 ઉપર। પેજ નંબર 58 ઉપર બધા જ વિદ્યાર્થી મિત્રો પાઠ છ છે એની અંદર ધ્યાન, ચાલો। જેની અંદર આપણે આપ્યો છે ફકરો, કે જેની અંદર આપણે કીધું છે, પેલું સેન્ટેન્સ છે, પેલું વાક્ય છે, એમાં ધ્યાન બતાવ્યું, ચાલો। હિયર ઇઝ રોકી રેબિટ, હી ઇઝ રનિંગ। અહીંયા શું કે છે? હિયર, હિયર એટલે કે અહીંયા, અહીંયા આપણે ચિત્ર આપ્યા, અહીંયા કોણ છે? તો કે રોકી રેબિટ, રોકી રેબિટ। આપણે રેબિટ ઉપરથી ખ્યાલ આવી જાય, રેબિટ એટલે શું થાય? તો કે રેબિટ એટલે સસલું થાય, તો રેબિટ સસલાનું ચિત્ર ક્યાં છે? આ રહ્યું, તો ઈ કોણ છે જોજો? તો કે હિયર ઇઝ રોકી રેબિટ, તો આ સસલાનું નામ શું થશે? રોકી થશે, રેડી। રોકી રેબિટ હી ઇઝ રનિંગ, અને તે શું કરે છે? રનિંગ, રનિંગ એટલે કે દોડવું, તે દોડી રહ્યો છે। તો ચાલો ચિત્ર જોઈને આપણે ખ્યાલ આવી ગયો કે આનું નામ શું છે, આમનું કુકુનો મિત્ર રોકી રેબિટ। ચાલો બીજું ચિત્ર જોઈએ, મીટ મિસ્ટર મોનુ મંકી। હાલો હવે કોને મળવાનું કહે છે? મીટ એટલે કે મળો, ચાલો હવે કોને મળો? તો કે મિસ્ટર મોનુ મંકી। હાલો મિસ્ટર મોનુ મંકી, મંકી એટલે કે વાંદરો, મંકી એટલે શું થાય? તો કે વાંદરો થાય। તો આપણે બધાને કહે છે કે તમે બધા હવે મળો જોઈ, કેને મળો જોઈ? તો કે મંકીને, ચાલો મંકી છે એનું નામ છે મોનુ મંકી। હી ઇઝ ક્લાઇમ્બિંગ ધ ટ્રી, તે ક્લાઇમ્બિંગ એટલે કે ચડી રહ્યો છે, ટ્રી એટલે કે વૃક્ષ ઉપર, મોનુ મંકી છે એ વૃક્ષ ઉપર ચડી રહ્યો છે। ચાલો ત્રીજું છે સેન્ટેન્સ જોઈએ, લુક એટ ધેટ કીકુ ક્રો। લુક એટ એટલે કે જુઓ, ધેટ એટલે કે પેલા, કીકુ ક્રો, ક્રો એટલે કે કાગડો, ચાલો કાગડો છે શું કરે છે? તો કે હી ઇઝ સિંગિંગ એન્ડ ડાન્સિંગ, જે કીકુ ક્રો છે, કાગડો છે, એ શું કરે છે? તો કે સિંગિંગ એન્ડ ડાન્સિંગ। તો આ કુકુનો મિત્ર કીકુ ક્રો છે, જે સિંગિંગ એન્ડ ડાન્સિંગ એટલે કે ગીત ગાય છે અને નાચી રહ્યો છે। હી ઇઝ કુકુસ બેસ્ટ ફ્રેન્ડ, અને જે કુકુ આપણી છે, કોયલ છે આપણી, એનો બેસ્ટ ફ્રેન્ડ એટલે કે પાકો મિત્ર કોણ છે? તો કે કીકુ ક્રો,
જે ગીત ગાય છે અને નાચે છે અને તે કુકુનો બેસ્ટ ફ્રેન્ડ છે. ચાલો આગળ જોઈએ. હેલો એવરીબડી, આઈ એમ કીટુ. આપણે બધાને કે છે, ચાલો હેલો એવરીબડી, બધાને કેમ છે? આઈ એમ કીટુ, હું કીટુ છું. આઈ એમ બિઝી, હું અત્યારે વ્યસ્ત છું. આઈ એમ રાઇટિંગ અ બુક, અત્યારે હું બુક લખી રહી છું. તો અહીંયા કીટુ આવી, કીટુ કે આ બિલાડી રહી ને, એ છે કીટુ. કીટુ છે એ બિઝી છે, વ્યસ્ત છે અત્યારે કામમાં. શું કરે છે કામ? તો કે રાઇટિંગ અ બુક, બુક લખી રહી છે. ચાલો આગળ. લુક એટ ધેટ ગોટ, ગોટ એટલે કે બકરી. ચાલો બધા બકરી જોવો, જોઈને દેખાય છે બધાને બકરી? હા, તો કે અહીંયા કે છે લુક એટ ધેટ ગોટ, પેલી બકરી જોવો જોઈ. ઇઝ હર નેમ ઇઝ ગીટુ, એનું નામ, સોરી અહીંયા બકરી છે એટલે જોજો. લુક એટ ધેટ ગોટ, આ બકરી જોવો જોઈ, આ બકરીનું ચિત્ર છે. રેડી? હર નેમ ઇઝ ગીટુ, ગીટુ તેનું નામ છે. અને સી ઇઝ કીપિંગ, તે દોરડા કૂદે છે. તો આ કુકુની ફ્રેન્ડ ગીટુ થઈ અને ગીટુ ગોટ એટલે કે બકરી, તે દોરડા કૂદે છે. ચાલો, હિયર ઇઝ ડિમ્પુ, હાલો ડિમ્પુ ડોગ વોચિંગ મૂવી. હા, હવે આ કોણ છે? તો કે ડિમ્પુ ડોગ કૂતરો છે. રેડી? આ કૂતરો છે ને આ ગોટ બકરી છે. તો આ ડિમ્પુ ડોગ છે, આનું નામ છે ડિમ્પુ, અને ડોગ કૂતરો છે, ને વોચિંગ મૂવી. મૂવી એટલે કે પિક્ચર, વોચિંગ એટલે કે જોઈ રહ્યો છે. હિયર ઇઝ ડિમ્પુ, ડિમ્પુ ઇઝ અ ડોગ, હી ઇઝ વોચિંગ અ મૂવી, તે મૂવી પિક્ચર જોઈ રહ્યો છે. ચાલો છેલ્લું વાક્ય છે. એન્ડ ધેર સી ઇઝ, હલો હવે તે ક્યાં છે? તો કે સી ઇઝ, તે છે, સી ઇઝ અવર કુકુ, જોવો તે આપણી કુકુ છે. સી ઇઝ રીડિંગ અ પોયમ, આ આપણી કુકુ છે. અને અત્યારે કુકુ શું કરે છે? તો કે રીડિંગ અ પોયમ એટલે કે કવિતા વાંચે છે. તો આ કુકુ હતી, આ એના અલગ અલગ મિત્રો. ચાલો જોઈ લઈએ. કુકુ એટલે કે કોયલ, આ એનો બેસ્ટ ફ્રેન્ડ કાગડો ક્રો, કે જેનું નામ છે કીકુ ક્રો, આ એનો બેસ્ટ ફ્રેન્ડ છે. પછી બિલાડી, એનું નામ છે બિલાડી, એનું નામ છે કીટુ, આ કીટુ છે જે લખી રહી છે રાઇટિંગ અ બુક. આ મોનુ મંકી છે ક્લાઇમ્બિંગ ધ ટ્રી, આ રોકી રેબિટ છે રનિંગ. પછી આ ડોગ, ડિમ્પુ ડોગ વોચિંગ અ મૂવી. આ ગોટ બકરી, ગીટુ ગોટ સ્કીપિંગ, આ બધા જ કુકુના મિત્ર છે. રેડી? ચાલો સમજાઈ ગયા બધાને કુકુના મિત્ર. હવે આગળ આપણે એક્ટિવિટી બે જોઈએ. એક્ટિવિટી બે ની અંદર આપણે આપ્યું છે કે તમારા શિક્ષકની મદદથી ઇઝ હી રમત રમો, કે જેમાં વિદ્યાર્થી જણાવે એ ક્રિયા વર્ગની બહાર જઈને કરવાની. આપણે જે અલગ અલગ, અત્યારે તો આપણે ઓનલાઈન શીખીએ છીએ, પણ જ્યારે આવશું ત્યારે આપણે આ ગેમ રમશું. એના માટે શું શીખવાનું છે મેઇન વસ્તુ? તો કે યસ અને નો. યસ એટલે કે હા, અને નો એટલે કે ના. તો આપણે યસ અને નો આના વિશે સમજૂતી મેળવવાની છે. તો આપણે પાકી બુકની અંદર આ ગ્રામરનો ટોપિક થાય આપણો યસ અને નો. આના પહેલા આપણે ખાલી નો વિશેના વાક્યો આપણે ગ્રામર બુકની અંદર શીખાતા. જો હું તમને પાકી બુકની અંદર આપણે નો વિશે જે શીખાતા ગ્રામરનો ટોપિક એ સમજાવ. આપણે નો નોટ વાળું વાક્ય જોઈતું, નો ને મીન્સ કે નોટ વાળું વાક્ય, કે નોટ નથી. હવે આપણે શું જોવાનું છે? આ નોટ વિશેની જ માહિતી હતી. હવે આપણે શું જોવાનું છે? તો કે યસ અને નો બે. તો આપણે હવે ગ્રામરનો જે નોટ વાળો ટોપિક લખ્યો હતો એના પછીના પેજમાં નવા પેજ ઉપર ગ્રામરનો નવો ટોપિક. ખાસ જોજો, જે નોટ વાળો આપણે ટોપિક લખ્યો હતો ને બાકી બુકની અંદર, બધા વિદ્યાર્થીઓ ઉતારી લીધો હશે. તો હવે આપણે શું કરવાનું છે? તો કે હવે આપણે આ યસ અને નો નોટ, યસ એટલે કે હા અને નો નોટ, ઈ ગ્રામરનો નવો ટોપિક આપણા પાઠ છ નો. કેટલામાં પાઠ નો આ થાય? તો કે યુનિટ 6 નો. આના પેલા જે હતું ઈ કેટલામાં, આ નોટ વાળું ઈ કેટલામાં યુનિટમાં આપણે કામમાં લીધું હતું કે એમાં શીખાતા? તો કે યુનિટ 5 માં. તો ઈ યુનિટ 5 નો હતો નોટ વાળો. હવે યુનિટ 6 નો યસ અને નો નોટ, આ ગ્રામરનો નવો ટોપિક નવા પેજ ઉપર આપણે ઉતારી લેવાનો છે. અને પીડીએફ હું તમને મોકલી દઈશ. ચલો પેલા સમજી લઈએ કે યસ અને નો નોટ. યસ એટલે કે હા. જો વાક્ય હકાર હોય તો યસ નો ઉપયોગ થાય છે.
जो वाक्य हकार होय तो यस नो उपयोग थाय छे। हकार एटले के हा, आपणे कोई वस्तु छे ई क्रिया करता होय, ई क्रिया हकार मां जवाब देवो होय, हा मां जवाब देवो होय तो आपणे यस नो उपयोग करी। रेडी? तो के यस नो अर्थ हा एवो थाय छे के हा आ वस्तु छे। जेम के आपणे कोकने एम कीधो के इज धीस अ पेन, आ पेन छे, तो आपणे शुं कहीशुं? तो के यस। इज धीस अ बुक, आ बुक छे, तो आपणे कहीशुं यस। હવે કોક આપણે એમ કે ઇઝ ધીસ અ પેન્સિલ, આ પેન્સિલ છે, તો આપણે શું કહીશું? નો નોટ। આપણે શું કહીશું? તો કે નો નોટ। તો આવી રીતના આપણે યસ એટલે કે હા અને નો નોટ એટલે કે ના એવો જવાબ આપવાનો છે। તો હવે જોઈએ નો નોટ। તો કે નકાર વાક્ય હોય તો નો અને નોટ નો ઉપયોગ થાય છે। નો અને નોટ નો અર્થ ના નથી। નો નો ઉપયોગ શું થાય? કે ખાલી ના, અને નોટ નો ઉપયોગ નથી એવો થાય છે। જેમ કે અહીંયા આપણે ઉદાહરણ આપ્યા જોઈ લઈએ। પેલું ચિત્ર અહીંયા આપણે આપેલું હોય પણ આપણે અહીંયા લખી નાખ્યું છે પીવું એટલે કે ડ્રિંક। ઇઝ હી ડ્રિંકિંગ, કે તે પાણી પી રહી છે। હી છે એટલે છોકરો, તો ઇઝ હી ડ્રિંકિંગ, તે પાણી પી રહ્યો છે। ઇઝ હી ડ્રિંકિંગ, તો આપણે એનો જવાબ આપીએ યસ હી ઇસ। હા, પાણી પીવાની ક્રિયા છે એટલે આપણે કીધું કે યસ એટલે કે હા, આ હી અને આ ઇસ, પેલા યસ એટલે કે હા, પછી જે કરતા હી છે ઈ, અને પછી ઈસ। ચાલો એક નીચે જોઈએ। ઇસ હી ઓર સોરી યસ હી ઇસ ડ્રિંકિંગ, જેમ ઉપર વાક્યમાં લખ્યું કે યસ હી ઇસ, હા તે પીવે છે, તો એ નીચે આપણે આપશું યસ હી ઇઝ ડ્રિંકિંગ। અહીંયા ખાલી એમ કહીએ છીએ કે હા, અને નીટલા વાક્યમાં કહીએ છીએ કે હા તે પાણી પીવે છે, ડ્રિંકિંગ। રેડી? ચાલો આગળ બંધ કરવું એટલે કે ક્લોઝ। પ્રશ્ન પૂછે છે ઇઝ સી ઓપનિંગ, ઓપનિંગ એટલે કે ખોલવું થાય, તો આ ક્લોઝ કરવું અને ઓપનિંગ બે ક્રિયા એક થાય, તો કે ના બે અલગ થાય, તો નો માં જવાબ આવે, તો આપણે જવાબ લખશું પેલા નો, પછી કરતા સી, પછી ઇઝ અને નોટ। જયારે નો માં જવાબ લખતા હોય ત્યારે નો અને નોટ એ બે નો ઉપયોગ કરવાનો થાય, કે ના તે ખોલતી નથી, ખાલી અહીંયા એમ થાય કે ના તે નથી, પછી નીટલા વાક્યમાં એમ થાય કે ના તે ખોલતી નથી। નો સી ઇઝ નોટ ઓપનિંગ, અહીંયા ઓપનિંગ છે તો અહીંયા આપણે ઓપનિંગ જ લખવાનું, પછી અહીંયા એમ નહીં લખવાનું કે ક્લોઝિંગ, તો વાક્ય આપણું ખોટું બને કે ના તે ખોલતી નથી, ખોલતી નથી, એના માટે આપણે ઓપનિંગ નોટ વારે ઓપનિંગ નો ઉપયોગ રાખવાનો। રેડી? તો આવી રીતના આપણે પાકી બુકમાં નવા પેજ ઉપર ગ્રામરનો નવો ટોપિક યુનિટ 6 યસ અને નો નોટ વાળો લખી લેવાનો છે। આ હું તમને પીડીએફ મોકલી દઈશ। રેડી? ચાલો હવે આ યસ અને નો સમજાઈ ગયું એટલે આપણે આની અંદર પણ આપણે સમજાય જશે કે આપણે વિદ્યાર્થી એમ કે ઇઝ હી જમ્પિંગ, જો કૂદકા મારતા હોય તો આપણે કહેવાનું યસ, પણ જો કૂદકા નો મારતા હોય તો શું કહેવાનું? નો હી ઇઝ નોટ, કે ના તે કૂદકા મારી રહી નથી, એટલે નો અને નોટ। ઇઝ હી ડાન્સિંગ, તો યસ હી ઇઝ ડાન્સિંગ, જો નાચતી હોય તો આપણે કહીએ હા હી ઇઝ ડાન્સિંગ, એટલે નાચે છે, હા તે નાચે છે। આવી રીતના યસ અને નો બે નો ઉપયોગ કરતા આપણે શીખી લેવાનું છે। ચાલો એના પછીની એક્ટિવિટી, આપણે ક્રિયા આપી છે, અલગ અલગ ક્રિયા દર્શાવતા શબ્દ જે આપણે આગલા યુનિટમાં શીખાતા। રેડી? જે એક્શન વર્ડ કહીએ છીએ, ક્રિયા દર્શાવતા શબ્દ, એક્શન વર્ડ શીખાતા, કે એની પાછળ આપણે આઈએનજી પ્રત્યે લગાડતા। અત્યારે આપણે શું કરવાનું છે? ખાલી એક્શન લખવાની છે, એની પાછળ આપણે આઈએનજી પ્રત્યે લગાવવાનો નથી। ચાલો ચિત્રમાં જોઈએ, જે ચિત્ર છે એ પ્રમાણે એને એક્શન છે। વાંચે છે તો લખ્યું છે રીડ, અહીંયા રાઇટ છે તો શું હશે ક્રિયા? લખવાની ક્રિયા, સિંગ એટલે કે ગાવાની ક્રિયા, બાથ એટલે કે નાહવું, રન એટલે કે દોડવું, ક્લેપ એટલે તાળી પાડવી, જમ્પ એટલે કૂદકો મારવો, પણ આ દોરડા કૂદે છે, પણ આપણે જમ્પ એટલે ખાલી શું થાય? તો કે કૂદકો મારવો, શું થાય? ખાલી કૂદકો મારવો, દોરડા કૂદતા હોય એના માટે અલગ શબ્દ આવે સ્કીપ, એટલે આ ચિત્ર રહ્યું દોરડા વાળું છે તો સ્કીપ, કૂદવાની ક્રિયા હોય તો ખાલી જમ્પ,
ड्रिंक ड्रिंक एटले के पीवू, ईट एटले के खावू, डांस एटले नाचवानी क्रिया, प्ले एटले रमवू, सीट एटले के बेसवू। तो आवी रीतना आपने अलग अलग क्रिया आपी छे अने हवे बीजी क्रियाओनी यादी आपणे अहींया करी लेवानी छे। मैं बीजी क्रियाओ अहींया लखी छे एनी नीचे तमने चित्र आवडे एवा पेन्सिल थी चित्र पण जे क्रिया होय ई क्रिया ने रिलेटेड अहींया चित्र आमां जेवी रीतना दोर्या एवी रीतना आपणे पण अहींया दोरवाना छे। रेडी, जे क्रिया लखी छे एनी नीचे पेन्सिल थी आपणी बुकमां जेवा चित्र आवडे एवा दोरवाना छे। रेडी, चलो लिस्ट लखी लईए। स्टेन्ड लखो बधाय तमारा पाठ्यपुस्तकनी अंदर। स्टेन्ड वोक एटले के चालू, स्टेन्ड एटले उभा रहेवू। चलो ओपन, स्कीप ओपन एटले खोलवू, स्कीप एटले दोरडा कूदवा, स्लीप एटले के सूवू, टोक एटले के वातो करवी, यान एटले के मंगाहू सुखावी, लाफ एटले के हसवू, क्राय एटले के रड़वू, केच एटले के पकड़वू, किक एटले के लात मारवी, थ्रो एटले के फेंकवू। तो आवी रीतना आपणे आ एक्शन वर्ड छे ई बाकी बुकमां साथ पाठ्यपुस्तकमां साथे साथे लखी लेवाना छे। तो चलो आपणे अत्यार सुधीमां जोयुं एमां यस नो छे ई बाकी बुकनी अंदर बधाय व्यवस्थित उतारी लेवानो छे, साथे साथे आपणे पाઠ્યપુસ્તકની અંદર આ લિસ્ટ પણ લખી લેવાનું છે। હવે આપણે જોઈશું આઈડિયલ બુક કે જેની અંદર આપણે છે આ પહેલી બીજી પહેલી એક્ટિવિટી અને આ બીજી એક્ટિવિટી જોઈ પહેલી બીજી એક્ટિવિટી એને રિલેટેડ પ્રશ્ન આપ્યા છે એ પૂરી લઈએ સાથે સાથે। એટલે આપણી જેમ એક્શન એક્ટિવિટી થતી જાય એમ આપણે આઈડિયલ બુક પણ સાથે સાથે પૂરાતી જાય જેથી કરીને આપણે આખા યુનિટની પૂરવી નહીં એકી સાથે। चलो पहली एक्टिविटी आपणे कूकू ना मित्र विषे नी माहिती मेळवी। रोकी रेबिट, मोनू मंकी, कीकुक्रो, कीटू केट बिलाड़ी, पछी गीटू गोट, डिम्पू डॉग अने कूकू। तो आना प्रश्न एमसीक्यू आप्या छे ई पूरी लईए। पेज नंबर 30 उपर छे यूनिट 6 कूकू इज कॉलिंग। रेडी, चलो बधा आइडियल बुक काढशे। हु इज रनिंग, હલો કોણ દોડતું હતું? તો આપણે ખબર જ છે બધાને રોકી રેબિટ દોડતો હતો, તો લખીશું બી। ખાલી જગ્યા ઇઝ રેબિટ, રેબિટ કોણ છે? રેબિટ કોણ છે તો આપણે ખબર જ છે રેબિટ એટલે કે રોકી, તો એ લખશું રોકી એ। રેડી, ચાલો આગળ। મોનુ મંકી ઇઝ ખાલી જગ્યા ધ ટ્રી, મોનુ મંકી છે એ ટ્રી વૃક્ષ ઉપર શું કરતો હતો? જમ્પિંગ કૂદકા મારતો હતો, રનિંગ દોડતો હતો, ક્લાઇમ્બિંગ ચડતો હતો કે સિટિંગ બેઠો, તો આપણે ખબર છે ક્લાઇમ્બિંગ ચડતો તો મોનુ મંકી ચડે છે એટલે સી। ચાલો, હુ ઇઝ સિંગિંગ એન્ડ ડાન્સિંગ, કોણ ગીત ગાય છે અને નાચે છે? તો આપણે ખબર છે કોણ ગીત ગાય છે અને નાચે છે, તો આપણે એનો પાકો મિત્ર ડી કીકુ છે, કીટુનો પાકો મિત્ર છે કીટુ ડી। રેડી, કીકુ ડી એટલે કે એનો પાકો મિત્ર છે જે સિંગિંગ અને ડાન્સિંગ કરે છે કાગડો। ખાલી જગ્યા ઇઝ કુકુસ બેસ્ટ ફ્રેન્ડ, એનો પાકો મિત્ર કોણ છે? આપણે જોયું એમ કીકુ, એમાં ડી આવશે। રેડી, ચાલો, કીટુ ઇઝ ખાલી જગ્યા ધ અ બુક, કીટુ છે, કીટુ એ બુક છે અને શું કરે છે? તો કે સી રાઇટિંગ લખે છે। રેડી, કીટુ છે એ બુક લખવામાં વ્યસ્ત છે, રાઇટિંગ અ બુક, તો આપણે લખીશું રાઇટિંગ સી। હાલો, ગીટુ ઇઝ અ ખાલી જગ્યા, ગીટુ છે એ શું છે? તો કે બી ગોટ, તો એમાં લખશું બી। આવી રીતના આઈડિયલ બુકની હારે હારે પૂરતું છાવાનું છે। ચાલો, એના પછી છે ગીટુ ઇઝ ખાલી જગ્યા, ગીટુ છે એ શું કરે છે? સ્કીપિંગ દોરડા કૂદે છે, તો સી। હાલો, ડિમ્પુ ઇઝ અ ખાલી જગ્યા, ડિમ્પુ ડોગ, તો ડી ડોગ। ડિમ્પુ ઇઝ ખાલી જગ્યા મૂવી, એ પિક્ચર શું કરે છે? વોચિંગ જોવે છે, તો બી વોચિંગ। કીકુ ઇઝ ખાલી જગ્યા પોયમ, કીકુ છે એ પોયમ શું કરે છે? તો કે રીડિંગ વાંચે છે, એટલા માટે એ। તો આવી રીતના આપણે આઈડિયલ બુકમાં હારે હારે પૂરી લેવાનું છે। રેડી, ચાલો, એના પછી આપણે એક્શન વર્ડનું લિસ્ટ આપ્યું છે, તો દરરોજનું આપણે હોમવર્ક આ ગણી લેવાનું। દરરોજ પાકી બુકની અંદર 10-10 એક્શન વર્ડ આપણે પાકી બુકની અંદર લખી અને પાકા કરવાના છે। દરરોજ કેટલા એક્શન વર્ડ? દરરોજ 10-10 એક્શન વર્ડ
લખી અને પાકા કરવાના છે. દરરોજ 10-10 એક્શન વર્ડ આપણે પાકી બુકની અંદર લખી લેવાના, એટલે આપણે બધા એક્શન વર્ડ આવડી જાય અને દરરોજ 10 એક્શન વર્ડ ના સ્પેલિંગ ઉચ્ચાર અર્થ સહિત પાકા કરી લેવાના છે. આ બધા એક્શન વર્ડ આપણે આગળ આ ઇંચ પ્રતિ લગાડ્યો ત્યારે કર્યા હતા, પણ ફરીથી પાછા કરી લેશું. ચાલો એના પછીનો ટોપિક યસ નો વાળો છે. આપણે જોયો હતો ને કે ચિત્ર જોઈને ઉદાહરણ મુજબ પ્રશ્નના જવાબ આપો, કે જેની અંદર આપણે જોયું હતું કે જો એ ચિત્ર ની ક્રિયા થતી હોય તો આપણે યસ માં જવાબ દેવાનો ને નો થતી હોય તો જવાબ આપવાનો નો નોટમાં. ચાલો જોઈએ. ચિત્ર આપ્યું છે તરવાનું, તો ઇઝ હી સ્વિમિંગ, તે તરી રહ્યો છે, તો આપણે જવાબ આપ્યો યસ હી ઇઝ, હા તે તરી રહ્યો છે. સોરી, યસ હી ઇઝ એટલે ખાલી એમ થાય કે હા તે છે, હા તે છે. હવે આખો વાક્યમાં જવાબ જોવો, યસ હી ઇઝ સ્વિમિંગ, હા તે તરી રહ્યો છે, હા તે તરી રહ્યો છે. એવી રીતના બબે વાક્યમાં જવાબ થાય, પેલા યસ હી ઇઝ અને પછી યસ હી ઇઝ સ્વિમિંગ પૂરું વાક્ય. ચાલે એના પછીનું ચિત્ર છે સિંગિંગ, એટલે કે ગીત ગાય છે. ઇઝ હી ડાન્સિંગ, તે નાચી રહ્યો છે, તો આપણે ખબર પડે કે ના, તો જવાબ લખીએ નો હી ઇઝ નોટ. ચલો સાથે સાથે બધા લખતા જાજો, નો હી ઇઝ નોટ. હવે નીચે લખીએ આપણે, નો હી ઇઝ નોટ ડાન્સિંગ, ના તે નાચી રહ્યો નથી, રેડી, નાચવાની ક્રિયા નથી અહીંયા, એટલે આપણે નો ઇઝ નોટ ડાન્સિંગ. ચલો એના પછીના પેજ ઉપર, આમાં તો આપણે ઉદાહરણમાં લખીને આપ્યું જ છે, રેડી, હવે આપણે લખવાનું છે, જોજો. ચાલો એના પછીના પેજ ઉપર આપણે ચિત્ર આપ્યું છે ડ્રો, એટલે કે દોરવાનું. આ છોકરી છે, એ અલગ અલગ કલર રહી અને ચિત્ર દોરે છે ને રંગ પૂરે છે, ચિત્ર ડ્રો કરે છે, તો આપણે લખશું ઇઝ સી ડ્રોઈંગ, તો આપણે લખશું યસ સી ઇઝ, એને નીચેનું સેન્ટેન્સ બનાવશું યસ સી ઇઝ ડ્રોઈંગ. ચાલો એના પછીનું ચિત્ર આપ્યું છે બેઠેલી છે, બેઠેલા હોય તો સીટ કહેવાય, અને અહીં પૂછ્યું છે સ્ટેન્ડ, એટલે કે ચિત્ર બેસવાનું અને પૂછ્યું સ્ટેન્ડ, ઇઝ સી સ્ટેન્ડિંગ, તો જવાબ લખશું નો સી ઇઝ નોટ. નીચેનું વાક્ય થશે નો સી ઇઝ નોટ સ્ટેન્ડિંગ, ખાલી ઉમેરી દેવાની જે ક્રિયા હોય તે ક્રિયા દર્શાવતો શબ્દ, નો સી ઇઝ નોટ સ્ટેન્ડિંગ, ના તે ઊભી નથી. હલો એના પછીનું ચિત્ર છે ડાન્સ કરે છે, તો ડાન્સિંગ, ઇઝ હી ડાન્સિંગ, યસ હી ઇઝ, યસ હી ઇઝ ડાન્સિંગ, રેડી, જે ક્રિયા છે એ કરે છે, તો હા તે નાચે છે. ચાલો એના પછીનું, દડા વડે કિક માર, દડાને કિક મારે છે, તો ઇઝ હી કેચિંગ, કેચ કરે છે દડાને, તો કે ના, નો હી ઇઝ નોટ, નો નો ઉપયોગ કરી તો સાથે નોટ નો પણ ઉપયોગ કરવાનો. નીચેનું વાક્ય બનાવવાનું નો હી ઇઝ નોટ કેચિંગ, તે કેચ કરતો નથી. ઇઝ હી ઇટિંગ, તે ખાય છે, ખાવાની ક્રિયા છે, હા, તો યસ હી ઇઝ, હા તે ખાય છે, યસ હી ઇઝ ઇટિંગ, રેડી. ચલો એને પછીની ક્રિયા છે ડ્રિંકિંગ, ડ્રિંકિંગની ક્રિયા છે આ, તો કે ના, આ તો નાચે છે, અને ડ્રિંકિંગનો સ્પેલિંગ આપ્યો નો સી ઇઝ નોટ, ના તે નથી, નો સી ઇઝ નોટ ડ્રિંકિંગ, કે ના તે પીતી નથી. ચલો ટોકિંગ એટલે કે વાતો કરવી, અહીંયા ચિત્રમાં જોવો જોઈએ ને, વાતો કરે છે કે સૂઈ ગયા છે, તો સ્લીપ થાય સૂવાની ક્રિયા, તો ટોકિંગ આપ્યું, તો નો સી ઇઝ નોટ, નો સી ઇઝ નોટ, નીટલું વાક્ય બને નો સી ઇઝ નોટ ટોકિંગ, ના તે વાતો કરી રહી નથી. ચલો ઇઝ સી સ્કીપિંગ, તે દોરડા કૂદે છે, તો વાક્ય બનશે યસ સી ઇઝ, ખાલી અહીંયા સુધી જો, યસ સી ઇઝ. હવે નીટલા વાક્યમાં લખવાનું યસ સી ઇઝ સ્કીપિંગ, રેડી. તો આવી રીતના આપણે સાથે સાથે આ બધી આઈડિયલ બુકના યસ નો વાળા વાક્ય લખી લેવાના છે અને એમસીક્યુ પણ પૂરી લેવાના છે. વિડીયો પોઝ કરી અને લખી લેવાનું છો ભેગું ન થાય તો, રેડી. તો આવી રીતના આઈડિયલના પેજ નંબર 32 સુધી બધા જ વિદ્યાર્થી મિત્રોને થઈ જવું જોઈએ.
સાથે સાથે છે આપણે પાકી બુકની અંદર છે ટોપિક યસ અને નો વાળો ઉતારવાનો કીધો છે એની પીડીએફ મોકલું એટલે નવા પેજ ઉપર યુનિટ 6 યસ નો વાળો ટોપિક પણ ઉતારી લેવાનો છે આ હોમવર્કમાં તો છે જ સાથે સાથે આપણે આ પણ કરી લેવાનું છે અને આ પણ ઉતારી લેવા છે દરરોજના 10-10 આપણે એક્શન વર્ડ તો દરરોજ પાકા કરવાના જ છે અને પાકી બુકમાં લખવાના જ છે રેડી દરરોજના 10 એક્શન વર્ડ છે તો આપણે પાકી બુકમાં દરરોજના 10 એક્શન વર્ડ લખતા જઈએ અને પાકા કરતા જઈએ આગળની એક્ટિવિટી આપણે હવે આગળના વિભાગમાં જોશું નમસ્તે